એક સફળ પુરુષ હોય એની પાછળ એક સ્ત્રીનો હાથ હોય, જેમ બધા કહેતા હોય છે. એક સફળ સ્ત્રી જે હું છું એની પાછળ મારા હસબન્ડનો હાથ છે. એને સારો એવો સપોર્ટ કર્યો. તહેવાર આપણી નજીક આવી રહ્યા છે અને હું આજે એક વિડીયો જે લેવા આવ્યો છું ચોકલેટ ઉપર છે. અને એમ કહીએ કે ભાઈ કોઈ નવું કામ તમારે શરૂ કરવું હોય અને તમારો શોખ હોય એના કામમાં જો તમારે ફેરવવું હોય તો એની કોઈ ઉંમર નથી હોતી. એ અમને સાબિત કરીને બતાવ્યું છે. અને શોખ ને પછી કામમાં પરિવર્તન આપણે કેવી રીતે કર્યું? 7 વર્ષ થયા અમે ચાલુ કર્યું એને. ત્યારે અમે 2 જણાએ સાથે મળીને શરૂ કર્યું હતું. અમારા બેયનું ડ્રીમ હતું કે આપણે ચોકલેટ બનાવીએ અને આપણું એક નામ થવું જોઈએ. આ શું છે? દિવાળીને એના બોક્સ તૈયાર થયા છે. હા, ફેસ્ટિવલ અત્યારે આપણે દિવાળીની નજીક છે તો એ નિમિત્તે આપણે સ્પેશિયલી દિવાળી માટે જ આ બધા આપણે ઓર્ડરના જ બોક્સીસ છે. ઓકે. એમાં જ આપણે ક્રીમ એન્ડ ઓનિયન આપણે આ વેફર્સમાં ને એમાં આવતો હોય છે, લેઝ ને બાલાજીમાં ને બધામાં એ જ વસ્તુ આપણે આ કાજુમાં ટ્રાય કરી છે. અને એક હજી એક આપણા ફ્લેવર છે ગુલકંદ વાળી. જબરજસ્ત ગુલકંદની ફ્લેવર આવી, બહુ મસ્ત છે. ચોકલેટ મેં ગુલકંદમાં તો ખરેખર ફર્સ્ટ ટાઈમ ખાધી, મને મજા આવી પર્સનલી. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું અને અત્યારે હું રાજકોટ સિટીમાં છું. તહેવાર આપણી નજીક આવી રહ્યા છે અને હું આજે એક વિડીયો જે લેવા આવ્યો છું ચોકલેટ ઉપર છે. આપણને ઘણીવાર એડે જોતા હોય છે, મોદી સાહેબ આપણા પીએમ સાહેબ આપણને કહેતા હોય છે કે મેડ ઇન ઇન્ડિયા એન્ડ મેકિંગ ઇન્ડિયા. તો હું અત્યારે જે જગ્યાએ આવ્યો છું ત્યાં નંબર ઓફ આઇટમ આપણે કહીએ ને તો ઘરેથી એ લોકો 100થી વધારે પ્રકારની અલગ અલગ ફ્લેવરમાં ચોકલેટ્સ બનાવે છે. અને ઉંમર જો તમને કહું ને તો બેનની ઉંમર છે, એકની 73 વર્ષ અને બીજાની જે 53 વર્ષ, બંને મા દીકરી છે. અને એમ કહીએ કે ભાઈ કોઈ નવું કામ તમારે શરૂ કરવું હોય અને તમારો શોખ હોય એના કામમાં જો તમારે ફેરવવું હોય તો એની કોઈ ઉંમર નથી હોતી. એ અમને સાબિત કરીને બતાવ્યું છે. 7 વર્ષ પહેલાં એમને એક બહુ નાના પાયે આ બિઝનેસ શરૂ કર્યો હતો. અત્યારે ઓલ ઓવર ઇન્ડિયામાં ઘણી બધી એવી જગ્યા છે જ્યાં એમની ચોકલેટ્સ જાય છે અને હોલસેલ કામ છે એમનું. હું આગળ ફ્લેવરની બધું તમને દેખાડીશ, ટેસ્ટ કરીને પણ જણાવીશ. પણ સૌથી પહેલાં આપણે એ બંને બહેનોને મળીએ, થોડીક એમની પાસેથી સ્ટોરી જાણીએ. ચાલો શરૂ કરીએ. કેમ છો આંટી? મજામાં. તમારું નામ જણાવી દો ને. જ્યોત્સના જયંત ઝવેરી. ઓકે. અને તમારું? દક્ષાબેન કિશોરભાઈ પટણી. બંને ફાઉન્ડર તમે કહી શકો અને કેટલા વર્ષ પહેલાં શરૂઆત કરી હતી આપણા ચોકલેટ બનાવવાની? બહુ વર્ષો પહેલાં અમારા બાળકો નાના હતા ત્યારથી બનાવતી હતી. અચ્છા. કેડબરી ચોકલેટ જ ખવડાવી છે, મેં સાદી નથી ખવડાવી કોઈ દિવસ. અને શોખ ને પછી કામમાં પરિવર્તન આપણે કેવી રીતે કર્યું? 7 વર્ષ થયા અમે ચાલુ કર્યું એને. ત્યારે અમે 2 જણાએ સાથે મળીને શરૂ કર્યું હતું. અમારા બેયનું ડ્રીમ હતું કે આપણે ચોકલેટ બનાવીએ અને આપણું એક નામ થવું જોઈએ. છોકરાઓ મોટા થઈ ગયા એટલે ઘણો બધો ટાઈમ બચતો હતો. એટલે ફર્સ્ટ મારા કઝિનને ત્યાં બાબુ આવ્યો ને તેનો ઓર્ડર લીધો હતો અમે લોકોએ. અચ્છા. ફેમિલીમાં જ ફેમિલીમાંથી ને જ શરૂ કર્યું હતું. ઓકે. અને પછી મારો સન દુબઈથી આવ્યો, પછી એણે માર્કેટિંગ શરૂ કર્યું. પછી થોડો વેગ મળી ગયો તો હવે સ્પીડમાં ગાડી દોડે છે. એટલે ટૂંકમાં જે કાંઈ બી માર્કેટિંગ છે, બિઝનેસને ગ્રો કરવામાં તમારા દીકરાએ બધી હેલ્પ કરી? પૂરો સપોર્ટ. ઓકે. અને તમારા મમ્મી બરાબર ને, તો શરૂઆત ચોકલેટ બનાવવાની કોને એમને કરી કે તમે? એટલે મમ્મી નાના હતા ને ત્યારે મારા મમ્મીએ ક્લાસીસ કરેલા. તો ત્યારે એમને પાવડરથી ને બનાવતા. કોકો પાવડર, ડ્રિંકિંગ ચોકલેટના પાવડર આવે એની પર બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીને બનાવવાનું, એ એમણે શરૂ કર્યું હતું. કેટલા વર્ષ પહેલા અંદાજે? લગભગ 30-35 વર્ષ થઈ ગયા છે. 30-35 વર્ષ પહેલા. ઓકે. ખાસો ટાઈમ કહેવાય. હવે નંબર ઓફ વેરાયટી કેટલી ચોકલેટ તમે બનાવતા હશો? 100. 100? યા. ઓકે. તો તમે જ્યારે શરૂઆત કરી ત્યારે એમાં કાંઈ વેરાયટી આવતી કે ખાલી એક જ પ્રકારની કોઈ બનાવતા તમે? ના ઘણી
ઘણી વેરાયટી આવતી હતી. એ ટાઈમે હા અત્યારે જેટલી નહીં હા પણ હતી વેરાયટી. અચ્છા ઓકે. એમના સેન્ટર ફિલિંગ પણ એ જાતે જ તૈયાર કરતા. શું વાત છે. હા તમારી જે એજ છે એ પ્રમાણે તમે આટલા કોન્ફિડન્સ છો ને એ અત્યારના યંગસ્ટર નથી હોતા. અને અત્યારે નંબર ઓફ આઈટમ તમે 100 કીધી બરાબર ને, તો એ આપણે બનાવેલી હોય છે કે પછી ઓર્ડર આવે એ પ્રમાણે આપણે? નહીં, ઓર્ડરથી જ બનાવવાની. હે ને? હા, અમુક ફિલિંગ્સ એવા છે જે અમે લોકો ઓર્ડર આવે પછી જ બનાવીએ છીએ. અમુક બહારથી રેડીમેડ લઈએ છીએ, ઓકે, પણ અમુક ફિલિંગ્સ અમે ઘરે બનાવીએ છીએ. ઓકે. જેમ કે ફ્રૂટના ફ્લેવર્સ છે તો એના જે ફિલિંગ છે એ અમે લોકો જાતે ઘરે જ બનાવીએ છીએ. બજારમાં અવેલેબલ છે પણ અમે એ નથી યુઝ કરતા. ઓકે. અને આમાં કોઈ કલર કે એસન્સ કે એવું કંઈ આવતું હોય છે આમાં? ના, બિલકુલ નહીં, અમે યુઝ જ નથી કરતા. કલર, એસેન્સ, પ્રિઝર્વેટિવ કંઈ નથી નાખતા. અને સૌથી વધારે હોટ ફેવરિટ કઈ કહેવાય કે જે સૌથી વધારે તમારું શેરિંગ હોય ચોકલેટ, એ કઈ? તમે તો એવું પૂછો છો કે માને કે કયું બાળક તમારું ફેવરિટ છે? ના ના, એટલે સૌથી વધારે તમારે ઓર્ડર આવતા હોય કે એવી કોઈ ચોકલેટ તો હશે કે જે રોસ્ટેડ આલમંડ છે, ફરેર રોચર છે, હા, બેરીઝ છે, ઓકે, એના અવારનવાર. અને જેમ કે ગુજરાતની પ્રજા ગળકુડી છે હા, તો ગુલકંદ પણ વધારે જાય છે. અચ્છા, ગળી તો છે જ ચોકલેટ પોતે, પણ એમાં ગુલકંદ વાળું એ લોકો વધારે પસંદ કરે છે. આઈ થિંક મેં ગુલકંદવાળી ચોકલેટ કોઈ દિવસ ટ્રાય નથી કરી. ના, એના અમારે વધારે ઓર્ડર હોય છે. ઓકે, સરસ. અને હવે ટાઈમની સાથે સાથે આપણે ટૂંકમાં ડ્રાય ફ્રૂટ્સ ને બધું આપણે હા સાથે રાખીએ. હા, એક સફળ પુરુષ હોય એની પાછળ એક સ્ત્રીનો હાથ હોય, જેમ હા. બધા કહેતા હોય છે. એક સફળ સ્ત્રી જે હું છું એની હા. પાછળ મારા હસબન્ડનો જ છે. હા. એને સારો એવો સપોર્ટ કર્યો. એક વસ્તુ છે કે તમે જેમ કીધું કે હજી 7 વર્ષ થયા તમે આ ફિલ્ડમાં આવ્યા, 7 વર્ષમાં તમારા દીકરા આ લેવલ ઉપર લઈ ગયા. હા. પણ જેમ તમે કહો છો કે એક લાઈફમાં કંઈક સ્ટ્રગલ હશે, જે તમે કહો છો કે સ્ટ્રગલ એટલે મારું જોઈન્ટ ફેમિલી હતું. હા, એટલે મારા સસરા અને એમના ભાઈઓને બધા અમે લોકો સાથે હતા. હા, એટલે ત્યારથી ને હું કરતી હતી, પણ એ સમયે એમણે મને ઘણો સપોર્ટ કર્યો છે. અચ્છા, ત્યારે અમે લોકો ઘરેથી જ કરતા હતા. હવે 1 મહિનાથી અમે અહીંયા સેટઅપ કર્યું છે. હા, ઓકે. એટલે છેલ્લા 1 જ મહિનામાં તમે આખું આ સેટઅપ અલગ કર્યું, પેલા ઘરેથી જ બધું ઘરેથી જ કરતા હતા અમે. ઓકે. હવે થોડીક આ બધી ચોકલેટ છે ને એના વિશે આપણે ટેસ્ટ કરીને જણાવીએ ને. પાકું. કેમ છો આનંદભાઈ? મજામાં? બસ મજામાં. સાહેબ કેવલભાઈ છે અને આ તમે જુઓ આ બધા ચોકલેટના જ બોક્સ ભર્યા છે. અને ખરેખર મને પહેલાં એમ થાય છે કે સૌથી પહેલાં ટેસ્ટ કરું. હંમેશા બારે વિડીયો કરતા હોય ને ત્યારે એટલી ઉતાવળ ન હોય જમવાની કે આજે એમ છે કે પહેલાં સૌથી પહેલાં ટેસ્ટ કરવા માંડું કઈ કઈ ફ્લેવર છે. અને સાહેબ હવે તમે થોડીક માહિતી આપો, આ શું છે? દિવાળીને એના બોક્સ તૈયાર થયા છે. હા, ફેસ્ટિવલ અત્યારે આપણે દિવાળીની નજીક છે તો એ નિમિત્તે આપણે સ્પેશિયલી દિવાળી માટે જ આ બધા આપણે ઓર્ડરના જ બોક્સીસ છે. ઓકે. તો આપણે આવી રીતે દિવાળી લખેલું બી આપણે બોક્સીસ છે અવેલેબલ, અને એમાં ફ્લેવર્સના આપણી પાસે 50+ ફ્લેવર્સના ઓપ્શન છે. અચ્છા. તો આપણે જે ફ્લેવર્સના ઓપ્શન જે આપી છે ને એ હોમ બેન્ડમાં મોસ્ટ ઓફ હજી કોઈ આપતું નથી એટલા ઓપ્શન્સ. ઇવન અમુક બ્રાન્ડ્સમાં બી 50+ ફ્લેવર્સના ઓપ્શન્સ નથી હોતા જે આપણે આપી રહ્યા છીએ. અને સેકન્ડ આપણે એવું એ છે કે આપણે એકેય વસ્તુમાં પ્રિઝર્વેટિવ્સ કે એસેન્સ કે ફ્લેવર્સ એવું યુઝ નથી કરતા. આપણે નેચરલ જ રાખી છે આપણી પ્રોડક્ટને, અને મેડ ટુ ઓર્ડર જ હોય છે. કોઈ બી ગમે એવડો મોટો કોર્પોરેટ ઓર્ડર હોય તો એમનું વન્સ એ લોકો કન્ફર્મ કરે એ પછી જ આપણે એમનું પ્રોડક્ટનું જે છે એ બનાવવાનું ની સ્ટાર્ટ કરી છે. ઓકે. એટલે આ પ્રોડક્ટ જે આપણી નેચરલ તમે ખાશો અને કાંઈ ફ્લેવર વાળું હોય તો બી આપણને કસ્ટમર્સને આઈડિયા આવી જાય કે ભાઈ. તો એ એક શું છે કે આપણું એક યુએસપી છે કે, અને આપણી સર્વિસીસ ને એ જે છે, અને આ બધા બોક્સીસ આપણા જે છે ને આ 220 થી સ્ટાર્ટ કરીને આપણી પાસે 3500 સુધીના બોક્સીસના આપણી પાસે ઓપ્શન છે. ઓહો. અને સાહેબ આ રિટેલમાં મળે કે ઓનલી હોલસેલ? રિટેલ હોલસેલ બંનેમાં મળશે. રિટેલમાં આપણે રાજકોટમાં કોટેજા ચોકમાં ચોકલેટ કોર્નર કરીને શોપ છે. હા, રાઈટ. ત્યાં આગળ આપણે રિટેલમાં આપણી બધી પ્રોડક્ટ ત્યાં મળી જશે. તો ત્યાં કદાચ કોક જાય તો શું નામથી તમારી ચોકલેટ મળે? જેડી પ્રીમિયમ, હા, જેડી પ્રીમિયમ ચોકલેટ્સનું ચોકલેટ કહેશે ને એટલે ત્યાં આગળ
આપણા ત્યાં ડિસ્પ્લેસ બી છે. ઓકે. ત્યાં એ લોકો વાપર્યું તમે આપણી બધી પ્રોડક્ટ્સ ને જે છે એ તમને દેખાડી આપશે. અચ્છા ઓકે. અને આ નીચે છે એ જ રીતના છે? હા, એ એવી રીતના છે કે એવી રીતના છે કે આપણા એક હોલસેલ કસ્ટમર છે એ લોકો પાછું રીસેલ કરે છે. ઓકે. તો એમના જ ઓર્ડરનું છે. તો એ લોકો પછી એવી રીતના એમના પેકિંગ્સ ને જે હોય એમાં એ લોકો સેલ આઉટ કરતા હોય છે. બરાબર. રો મટીરિયલ આપણી કે ચોકલેટ લઈ લે પછી એમના નામથી બ્રાન્ડિંગ કરતા હોય છે. ઓકે. એવી રીતના એ છૂટ છે? હા, એવી રીતના બી છૂટ છે. ઓકે. આ આપણા આનંદભાઈ આપણા બધા ડ્રાયફ્રૂટના બોક્સીસ છે. આમાં ડ્રાયફ્રૂટ સાથે ચોકલેટના બી ઓપ્શન્સ થઈ શકે છે. ઓકે. કે 2 જાર આ 3 જારનો ઓપ્શન છે તો કે એમાં 2 જારમાં ડ્રાયફ્રૂટ રાખવું છે અને એકમાં ચોકલેટ રાખવું છે તો એ બી થઈ શકે છે. આનંદભાઈ આ આપણું ડિસ્પ્લે છે. આમાં એક આપણે નજર મારીએ પછી આપણે ચોકલેટનું એનું ટેસ્ટિંગ આપણે કરાવવું કરે. આના બધા નાના નાના ગિફ્ટ પેકિંગ. હા. આની અંદર ચોકલેટ છે? હા. ઓકે. એ હાર્ટ શેપમાં છે. આ આખું ચોકલેટનું બોક્સ જ છે અને આમાં ચોકલેટને ડ્રાયફ્રૂટ કરવું હોય તો એ બી થઈ શકે. સરસ સરસ. ટેસ્ટ કરીએ સાહેબ હવે? પાકું. સાહેબ મને હમણાં વાત કરતા હતા કે આમાં 3 ચોકલેટ એક એવી છે કે જે કોઈ નથી બનાવતું. નહીં, એ વસ્તુ કોઈ જ નથી બનાવતું. કદાચ જોઈને કદાચ કોપી થાય તો એ વસ્તુ અલગ છે પણ અત્યાર સુધી તો એ વસ્તુ કોઈ નથી બનાવતું અને એ આપણું કોમ્બિનેશન જે છે એ હજી સુધી કોઈ કર્યું બી નથી. ઓકે. એનું નામ શું કહેવાય? એનું હજી એઝ અ બ્રાન્ડ અમે રિપ્રેઝન્ટ કરવાના છીએ. હજી દિવાળી પછી વિધિન આ યર એન્ડમાં અમે ઓકે એને બ્રાન્ડમાં અમે રિપ્રેઝન્ટ કરવાના છીએ ચોકલેટ્સના. એમ નહીં, અત્યારે કદાચ કોઈને આ ચોકલેટ મંગાવી હોય તમારી પાસે શું કહે? ઓકે, તો એમાં છે ને એમના અલગ અલગ આપણે નામ આપેલા છે. BOA છે કે DOP છે પછી AD કરીને છે. ઓકે. આમાં કઈ ફ્લેવર? ઓકે, 3 ફ્લેવર એક સાથે છે. હા, 3 ફ્લેવર એક સાથે છે અને ટેસ્ટ બી તમે ટ્રાય કરો. એમાં મિલ્ક ચોકલેટ બી છે, ડાર્ક ચોકલેટ બી છે, વ્હાઇટ ચોકલેટ બી છે અને ડ્રાય ફ્રૂટ વાળી લાગે છે. હા. અને બહાર જ રાખવાની હોય કે ફ્રીજમાં રાખવાની? આ બહાર જ રાખવાનું. એમ? બહાર રાખો તો કાંઈ ઇસ્યુ નથી થતો હતો આમાં. પણ ડાયરેક્ટ સનલાઇટ નહીં આવતો હોય ને તો મેલ્ટિંગના ચાન્સીસ વધી જતા હોય છે. કેવી લાગી આનંદભાઈ ચોકલેટ? બહુ મસ્ત. એમાં આપણી પાસે બીજા ફ્લેવર ઓપ્શન્સ બી છે જે આપણે હું ટેસ્ટ કરાવું. એક આ ઓરિયો છે. અચ્છા. છોકરાઓને બી બહુ ભાવતી હોય છે અને અત્યારનું યુથ જે છે તો એમને બી ભાવતી હોય છે આ વસ્તુ. ટૂંકમાં જે બેઝ છે એ વ્હાઇટ ચોકલેટનો છે. બીજું કઈ છે? બીજી આપણે બેરીઝ છે, ડ્રાયફ્રૂટ છે, કોકોનટ ડિલાઇટ છે, પછી ચોકો ચિપ્સ આવે છે, ક્રેકલ છે, પછી આલમંડ બટરસ્કોચ છે, જેલી છે. આની અંદર જેલીનો બેઝ હશે? હા, જેલીના પીસીસ આવશે. ઓકે. એક વસ્તુ હજી ગમી કે ચોકલેટનો ટેસ્ટ બધામાં અલગ અલગ જ લાગે છે. હા, ફ્લેવર અલગ જ આવે છે. અને એક હજી એક આપણે ફ્લેવર છે ગુલકંદ વાળી. ત્યારે જ વાત થતી હતી આંટી જોડે. હા. અને આમાં શેપ્સના બી ઓપ્શન હોય છે કે સ્ક્વેર છે, હાર્ટ છે, હાફ રાઉન્ડ છે. કોઈને અલગ અલગ શેપમાં પેકિંગ જોતું હોય તો એ બી ઓપ્શન્સ અવેલેબલ હોય છે. જબરજસ્ત ગુલકંદની ફ્લેવર આવી. એટલે આની સાથે લિક્વિડ ચોકલેટ ઓલી કઈ હોય છે કેવી રીતના? નહીં, આપણે ગુલકંદ જ હોય છે. બહુ મસ્ત છે ચોકલેટ. મેં ગુલકંદમાં તો ખરેખર ફર્સ્ટ ટાઈમ ખાધી, મને મજા આવી પર્સનલી. નેચરલ બધી વસ્તુઓ નેચરલ યુઝ કરી છે આપણે. હા. ઓકે. હવે ચોકલેટ ઘણી ખાધી છે. આ એક બધા નટ્સ જોઈ લે. અને આમાં ચોકલેટમાં હજી એક જે અત્યારે છે આલમંડ રોક્સ છે. અત્યારે સૌથી વધારે સેલ આ વસ્તુ થાય છે. અચ્છા. આલમંડ રોક્સ. આ બધા પીસ જ લાગે ડ્રાયફ્રૂટના અંદર. હા, આલમંડના પીસીસ જ છે અને અત્યારે આ સૌથી ફાસ્ટેસ્ટ સેલિંગ અમારી આઈટમ છે. ઓકે. બે મારા પ્રિય ડ્રાયફ્રૂટ અને ચોકલેટ. આમાં કોઈની પ્રાઇસ આપણે કહી શકીએ? હા, આની કહી શકીએ. આપણી પાસે હજી ફ્લેવર્સના મેન્યુ છે. કોઈ તો આપણે વિડીયો જોઈને કે કસ્ટમર્સની કોઈની ઇન્ક્વાયરી આવે તો આપણે એમના મેન્યુની આપણે PDF જે છે તો કસ્ટમર્સની આપણે પ્રાઇસ સાથેનું આપણે
એમને ફોરવર્ડ કરી આપશું કે કસ્ટમર્સને બી ઇઝી રહે. હવે તમને ખાલી હું અત્યારે એક ઝલક બતાવું. બહુ ઓછી જગ્યા એવી હશે કે તમને આ વસ્તુ જોવા મળશે. નંબર ઓફ આઇટમ અહીંયા 53 લખી છે. અને આને જો હું હોટલ લાઇનમાં જે રીતના રેસ્ટોરન્ટમાં ચાલતું એ રીતના જો હું આને નંબર ઓફ આઇટમ ગણાવું ને તો આ લગભગ 200 આઇટમ થઈ શકે. એનાથી ને કદાચ વધી શકે. એનું કારણ છે, જો એક એક્ઝામ્પલ આપું, આ પ્લેન ચોકલેટ છે, એમાં ને એમાં રેગ્યુલર છે, એમાં ને એમાં સુગર ફ્રી છે, ડાર્ક છે, વ્હાઈટ છે, 5 ટૂંકમાં બધી વસ્તુમાં 5 ફ્લેવર અલગ અલગ. ઓકે. અને સુગર ફ્રીમાં હજી કોઈ સર્વ નથી કરતું, અમુક બ્રાન્ડ્સમાં જ સર્વ કરે છે. ઓકે. સુગર ફ્રી ઓછી મળતી હોય છે. હા. ઓકે. અને આપણી પાસે આપણે કોટેડ નટ્સ ને જે ડ્રાય ફ્રૂટમાં આપણે ફ્લેવર્સ જે આવતા હોય છે એમાં બી આપણી પાસે ઘણા ઓપ્શન્સ છે. એક તો આપણે દુબઈમાં પ્રખ્યાત હોય છે આપણે ખજૂરવાળી ચોકલેટ. હા. તો આપણે એ જ વસ્તુ આપણે અહીંયા આપણે રાજકોટમાં આપી રહ્યા છીએ. આ કોકોનટ વાળી છે, કોકોનટ ડેટ્સ. આમાં આપણે ખજૂર બી છે, કોકોનટનો બી ટેસ્ટ આવશે ને આલમંડ બી છે. અચ્છા. દુબઈથી લોકો આ ચોકલેટ તો લઈ આવે જ. હા. 3 પાર્ટમાં ખરેખર જે ભાઈએ ડિસ્ક્રાઇબ કર્યું છે ને એ જ રીતના ફ્લેવર આવી છે. પહેલી કોકોનટની, બીજી ખજૂરની ને ત્રીજી આલમંડની. જબરદસ્ત. એક આ બીજી છે આપણા આલમંડમાં, રોઝ પેટલ આલમંડ છે. ઓકે. આ ટેસ્ટ કરી શકો. રોઝની ફ્લેવર જબરદસ્ત આવે. અને અત્યારે આપણે આ દિવાળીની છે તો આપણી એક આ મસાલા મિક્સ કરીને આઈટમ છે કે ડ્રાય ફ્રૂટ મિક્સર છે. અરે વાહ. આ દિવાળી ઉપર બહુ અત્યારે ફાસ્ટેસ્ટ સેલિંગ હોય છે. એવરી યર લાસ્ટ 3 યરથી સૌથી વધારે આ વેચાતું હોય છે ડ્રાય ફ્રૂટ મિક્સર. થોડોક છે ને ચટપટો ટેસ્ટ આવે છે. હા. આ શું છે? એ કિસમિસ છે. કિસમિસ છે. આ ફ્લેવર કેવી આવે છે મને યાદ નથી આવતું. આની અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા ને કિસમિસ ચારેય વસ્તુ મળશે. ઓહ, હું સમજો. હવે ઓલી ચોકલેટ આવે, ઓલી પીપર આવે ને, ઓલી પલ્સ. હા, પલ્સ જેને ખાધી છે ને એની અંદર જે લિક્વિડ આવે છે ને એ ઓલી કિસમિસ ઉપર ફ્લેવર એવી જ આવે જબરજસ્ત, ખટમીઠી ચટપટી. બીજા આપણી પાસે કેશ્યુઝમાં ઓપ્શન છે. આ છે આપણા ચીઝ ચીલી કેશ્યુઝ છે. અમે ચીઝ ચીલી રિયલમાં જે ફ્લેવર છે ને એવો સેમ ટેસ્ટ આવે છે. મને ખરેખર આ વસ્તુ બિલીવ નથી થતી કે કોઈ એમ ન કહી શકે કે કાજુ જ આની અંદર છે. આ બધી ફ્લેવર આ લોકો કેવી રીતના મેન્ટેન કરો છો ને એ મને નથી સમજાતું. એમાં જ આપણે ક્રીમ એન્ડ ઓનિયન આપણે આ વેફર્સમાં ને એમાં આવતો હોય છે, લેઝ ને બાલાજીમાં ને બધામાં એ જ વસ્તુ આપણે આ કાજુમાં ટ્રાય કરી છે. આપણે આ યર જ લોન્ચ કર્યું છે દિવાળી માટે ધ્યાન રાખીને. ચીઝ ચીલી છે, ક્રીમ એન્ડ ઓનિયન, આ જે ફ્લેવર જે છે એ આપણે દિવાળી માટે જ હમણાં લોન્ચ કરી છે. બહુ સરસ છે. જેમ કીધું ને ભાઈ, ક્રીમ એન્ડ ઓનિયન નામ છે, સેમ એ આપણો વેફર ખાતા હોય ને એવો ટેસ્ટ આવ્યો. જબરદસ્ત. હવે વધારે ટેસ્ટ નથી કરવું કેમ કે ઘણું બધું થઈ ગયું છે. નંબર ઓફ આઇટમ તો રેન્જ આ લોકો પાસે બહુ જાજી છે, પણ મને ખરેખર મજા આવી અહીંયા આવીને. મેઇન તો શું છે કે એમના મમ્મી અને એમના નાની બંનેને મળીને મને વધારે મજા આવી. હવે સાહેબ તમારો એક નંબર આપી દો, કોઈને બી કાંઈ ઓર્ડર કરવો હોય તો. આપણો નંબર છે 7874222286. ઓકે. અને આ નંબર ઉપર ફોન કરો અથવા વોટ્સઅપ કરો તો તમે એ ઓલી આ પીડીએફ મોકલી આપશો, બરાબર ને? હા. તો હવે હું આ વિડીયોને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વધુ શેર કરી દેજો અને કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. ત્યાં સુધી જય ભારત.